નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કોરોનાના કહેરની. કોરોનાના કહેરના કાળમાં 19 માર્ચથી માંડીને આજ સુધીના જે 1 લાખ કેસ થયા છે, તે જે કેસ છે તે પરિસ્થિતિમાં કેવા લોકોની કેવી પરિસ્થિતિ થઈ છે તે આ વિડીયોમાં જોઈને તમારી આંખો ફાટી જશે. કેવી લોકોએ પરિસ્થિતિનો સામનો કર્યો છે એ બધું જ આ વિડીયોમાં તમને હું કહીશ અને બતાવીશ. નમસ્તે દર્શક મિત્રો, હું છું રોહિત કળથિયા અને તમે જોઈ રહ્યા છો AK47 વાયરલ ન્યૂઝ YouTube ચેનલ. તમારા બધાનું સ્વાગત છે મારી ન્યૂઝ ચેનલમાં. તો જોતા રહો AK47 વાયરલ ન્યૂઝ ગુજરાતી. હવે દોસ્તો, વિડિયોને શરૂ કરતા પહેલા YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને મારા આવનારા વિડિયો તમને સૌથી પહેલા મળતા રહે. આ તમે પિક્ચર જોઈ શકો છો. પતિ પગમાં ફ્રેક્ચર હોવા છતાં ખંભા ઉપર ઊંચકી અમદાવાદથી બનાસકાંઠા ચાલી નીકળ્યો છે. કેટલી ગંભીર વાત છે. આ પિક્ચર તમે જોઈ શકો છો. આ પિક્ચર તમે બીજું જુઓ. સિદ્ધપુરમાં યુવકને હાર્ટ એટેક આવતા લારીમાં હોસ્પિટલ લઈ જવાયો. સમયસર સારવાર ના મળતા તેનું મોત નીપજ્યું. હવે આ ત્રીજો ફોટો તમે જુઓ. કોરોના પોઝિટિવ માતા સારવાર માટે દાખલ થવા એક દિવસ નવજાત બાળકને કારમાં લઈ આખો દિવસ ફરતી રહી, પણ હોસ્પિટલમાં કોઈ સારવાર મળી નહીં. સુરતમાં એક વિડિયો વાયરલ થયો હતો. સુરતમાં કંઈક કરો નહીં તો હું મરી જઈશ. વિડિયો વાયરલ કરનાર રત્ન કલાકાર થોડા જ સમયમાં તેનું મૃત્યુ થયું હતું, પણ અહીંયા કોઈ સારવાર કરવામાં આવી નહોતી. હવે આ ફોટો જુઓ. અમદાવાદ નવરંગપુરા વિસ્તારમાં આવેલી શ્રેય હોસ્પિટલમાં રાતે ભીષણ આગ લાગી હતી. આગમાં ICU માં દાખલ 8 દર્દીઓના મોત થયા હતા. હવે આ પિક્ચર જો. રાજકોટ જામનગર હાઈવે પર ધ્રોલ નજીક એક દંપતીના ઘઉં ઢોળાયા હતા, ત્યારે દંપતીએ રસ્તા પરથી જ અનાજનો એક દાણો ઉઠાવ્યો અને લોકડાઉનની કપરી પરિસ્થિતિમાં અનાજની ખરી કિંમત જણાય છે. હવે આ ફોટો જુઓ. કોરોના દર્દીના મુદ્દે અમદાવાદમાં દાણીલીમના BRTS બસ સ્ટેશન પાસેથી મળી આવ્યો હતો. અમદાવાદમાં સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ પહેલા કોરોનાના દર્દીને ઘરે મૂકવા જતા અહીં ઉતારવામાં આવ્યો હતો, ત્યારે BRTS સ્ટેશન પર મોત નીપજ્યું હતું. રાજકોટમાં કોરોનાના હોટસ્પોટમાં વિસ્તારમાં ગણાતા જંગલેશ્વર ફિરોજભાઈ ઇકબાલભાઈ ચુડાસમાના પરિવારમાં પતિ પત્ની સહિત 3 સભ્યો પોઝિટિવ આવ્યા હતા. જેથી ઘરમાં રહેતા ભાડૂત પણ પોઝિટિવ આવતા પરિવારને 14 મહિનાની બાળકીને સાચવી લીધી હતી. આ છે પાડોશીનો સાચો ધર્મ. જેના પરિવાર કોરોના પોઝિટિવ આવી ગયો હતો, તેની બાળકી છે તેને પણ તેના જે ભાડુઆત છે તેને સાચવી લીધી હતી. દિવ્યાંગભાઈ અને ઊંચકીને યુવાન સુરતથી પગપાળા અંકલેશ્વર આવ્યા હતા. ત્યારથી ચાલતો વતન તરફ રવાના થયો હતો અને તેની પાસે ભાડાના રૂપિયા પણ નહોતા. આવી પરિસ્થિતિનો સામનો કર્યો છે લોકડાઉનમાં લોકોએ. જોતા રહો AK47 વાયરલ ન્યૂઝ. હું તમને આગળ પણ એવા ફોટા બતાવીશ કે તમે જોઈને તમે શોક રહી જશો. સુરતમાં વાહન બંધ થતા સાયકલ પર ફ્રૂટ લઈને વેપારી 20 કિલોમીટર સુધી ચાલવા મજબૂર બન્યો હતો. જ્યારે લોકડાઉન ચાલતું હતું ત્યારે 20 કિલોમીટર સુધી ફ્રૂટ વેચવા માણસ નીકળી પડ્યો હતો, પૈસા કમાવા માટે નીકળી પડ્યો હતો. આવી કપરી પરિસ્થિતિ લોકડાઉનમાં લોકોએ સહન કરી છે. રાજકોટમાં ચુડાસમા પરિવારમાં 3 કેસ કોરોના પોઝિટિવ આવતા માતા એક જ રૂમમાં હોમ ક્વોરન્ટાઇન હેઠળ રહેવાથી 14 માસની પુત્રી ફીડિંગ માટે તડપતી રહી હતી. અમદાવાદમાં સિવિલમાં પથારી કરી જતાને કોઈ પણ સાફ નહીં કરતું. ટોયલેટ કમતોર પર કલાકો સુધી દર્દીની લાશ રઝળતી રહી હોવાનો વિડિયો વાયરલ થયો હતો. કોરોના હોસ્પિટલમાં ફરજ બજાવતી નકશો કિલોમીટર એક્ટિવા ચલાવીને રોજ અંકલેશ્વરથી સુરત જય પુત્રી મમ્મીને પૂછે છે, તમે પાછા તો આવશો ને? સુરત એક જ પરિવારના 2 બાળકો કોરોના પોઝિટિવ. કોરોનાનું શું છે એ પણ જાણતા નથી. બાળકોને માતાની ભીની આંખો પર આંચ આવી ગઈ. સુરત રાંદેરમાં કોરોનાને માત આપી રિકવર થયેલ ઘર પાછા ફરેલ પિતાને પહેલા તો દીકરી ઓળખી પણ ના શકી અને પછી તેને ગળે મળીને ફેટી લીધું. ભાવનગરમાં કોરોનાની સારવાર હેઠળ રહેતા થયેલા દર્દીના વિડીયોનો વાયરલનું 3 દિવસ જાગ્યું છું, કોઈ પણ મને અહીંયા હેલ્પ કરવા આવતું નથી. આવા વિડીયો પણ વાયરલ થયા છે અને સાબિત થયા છે કે કેવી પરિસ્થિતિ કોરોના કાળમાં માણસોએ વેઠી છે.
સુરત 7 મહિનાની ગર્ભવતી મહિલાને વતન જવું હતું. 5 દિવસ ઓનલાઈન પરમિશન ના મળતા અંતે અંકલેશ્વર કલેક્ટર કર્મચારીએ મંજૂરી આપવી પડી હતી. તો આવી પરિસ્થિતિના જે કોરોના કાળમાં લોકોને આવી પરિસ્થિતિ જે આવી કઠિન પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હતા, એવા લોકોને હું ખૂબ આભાર માનું છું AK47 વાયરલ ન્યૂઝના માધ્યમથી કે ભાઈ તમને સલામ છે યાર. આવો કોરોના કાળ ગયો અને તમે હિંમત ના હારી અને તમે કોરોનાને માત દઈને તમે જે પણ સમય ગુજાર્યો છે તેને 100 સલામ AK47 વાયરલ ન્યૂઝ કરે છે. અત્યારે વિડીયોમાં આટલું જ. તો જોતા રહો AK47 વાયરલ ન્યૂઝ ગુજરાતી.